નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં પાક નિષ્ફળ સહાય અત્યાર સુધી નથી મળી તો કયા કારણોસર સહાય મળવામાં લેટ થઈ રહ્યું છે તેના વિશે ચર્ચા કરીશું. મિત્રો, ભારે વરસાદના કારણે પાકને થયેલ નુકસાનના કારણે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પાક સહાય પેટે 1 વીઘા દીઠ 1058 રૂપિયા મંજૂર કરવામાં આવેલ છે. આ અંગે ફૂલ ડિટેલ વિડીયો મારી ચેનલ ઉપર છે, જે તમને વિડીયોના ઉપર આઈ બટનમાં પણ આપેલ છે અને વિડીયોના અંતમાં પણ એન્ડ સ્ક્રીનમાં મળી જશે, ત્યાંથી તમે તે જોઈ શકો છો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે આજે 6 ફેબ્રુઆરી થઈ ગઈ છે, છતાં પણ ઘણા ખેડૂતને હજી સુધી સહાય મળી નથી. આ અંગે ઘણા મિત્રોએ અગાઉના પાક નિષ્ફળ સહાયના મારા વિડીયોમાં કોમેન્ટ કરેલ છે. મિત્રો, સરકાર દ્વારા મળતી માહિતી મુજબ 31 જાન્યુઆરી સુધીમાં દરેક ખેડૂત મિત્રને સહાય મળી જવી જોઈએ, છતાં પણ હજી સુધી સહાય મળી નથી તો તેનું કારણ શું છે તે આજના વિડીયોમાં જોઈશે. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં મારી વિનંતી છે, હજી સુધી તમે મારી ચેનલ હેલ્પિંગ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરેલ નથી તો નીચે સબસ્ક્રાઇબનું બટન છે ને પ્રેસ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન પણ પ્રેસ કરો, જેથી મારી ચેનલ ઉપર અપલોડ થતા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, ચાલો વિડીયોને શરૂ કરીએ. મિત્રો, પાક નિષ્ફળ સહાય મળવામાં ઘણું બધું લેટ થઈ ગયું છે. હવે એના કયા કયા કારણ છે એના પાછળ કે હજી સુધી આપને સહાય મળી નથી તે ચર્ચા કરી. મિત્રો, લગભગ તો દરેક ખેડૂતને આ સહાય મળી ગઈ છે અને અમુક ખેડૂતને હજી સુધી પાક નિષ્ફળ સહાય મળી નથી. અને આ મિત્રો, મારે ખુદને પણ આ સહાય મળી નથી, એટલે મેં જે તપાસ કરી છે તેમાં નીચેના કારણોસર સહાય મળવામાં મોડું થઈ રહ્યું છે એવું જાણવા મળે છે. મિત્રો, મને ખુદને પણ આ પાક નિષ્ફળ સહાય મળી નથી. મેં પણ આ પાક નિષ્ફળ સહાયનું ફોર્મ ભરેલ છે, તેના માટે મેં મંત્રી, તાલુકા પંચાયત વગેરે તપાસ કરી, તેના આધારે જે અમુક કારણો જાણવા મળ્યા તેની ચર્ચા કરીશું. તો તે કારણો ક્યાં છે તે જોઈએ. મિત્રો, જે ગામમાં દરેક ખેડૂતને પાક નિષ્ફળ સહાય રૂપિયા નથી મળ્યા તો આ ગામ માટે હજી સુધી રૂપિયા સરકાર દ્વારા ફાળવેલ નથી, પરિણામે મોડું થયું છે, ટૂંક સમયમાં મળી જશે. જો મિત્રો, આપના ગામમાં કોઈ પણ ખેડૂતને આ અંગેના રૂપિયા મળ્યા નથી તો તેનું પાછળનું એક કારણ એ પણ હોઈ શકે કે આ ગામ માટે સરકાર દ્વારા રૂપિયા ફાળવામાં આવેલા નથી, પરિણામે મોડું થયું છે, પણ એને મળી જશે એ ચોક્કસ છે. જો ગામમાં 80% જેટલા ખેડૂતને રૂપિયા મળી ગયા છે અને તમને હજી સુધી આ રકમ મળી નથી તો તમારા ગામના મંત્રી અથવા તાલુકા પંચાયતે જઈ તમને કયા કારણોસર મળી નથી તે તપાસ કરો. જો તમારી ગામની અંદર 80% ખેડૂતને મળી ગયા હોય ને તમને ન મળ્યા હોય તો તેના પાછળનું અમુક કારણ હોય કે તમારા ફોર્મની અંદર ખાતા નંબરમાં ખોટા લખાઈ ગયા હોય કે કયા કારણોસર મોડું થઈ ગયું છે તે તમે તપાસ કરી શકો છો. પરંતુ જો તમારા ગામમાં કોઈને જ રૂપિયા નથી મળ્યા તો કોઈક સરકાર દ્વારા કારણ હોય, પરિણામે મોડું થયું હોય. રાજ્ય સરકાર દ્વારા વારંવાર ફોર્મ ભરવાની તારીખમાં વધારો કરવામાં આવેલ, જેમના કારણે જેને વહેલા ફોર્મ ભરાઈ ગયા છે તેમને સહાય વહેલા મળી જશે અને જેમના ફોર્મ પાછળથી ભરેલ છે તેમને પણ ટૂંક સમયમાં સરકાર સુધી ડેટા પહોંચી જશે એટલે સહાય ના રૂપિયા મળી જશે. હવે મંત્રી દ્વારા ફોર્મ તાલુકા પંચાયતે છેલ્લી તારીખે જમા કરાવેલ હોય તો તેના કારણે પણ પાક સહાય મળવામાં મોડું થઈ શકે છે. આપણે ફોર્મ મંત્રીને આપેલા હોય અને મંત્રી બધાએ ફોર્મ કલેક્ટ કરી તાલુકા પંચાયતે આપતા હોય છે, પરંતુ જો તેમાં મંત્રીએ જ એની તારીખમાં ફોર્મ તાલુકા પંચાયતે આપેલા હોય તો તેના કારણે પાક સહાય મળે છે એમાં મોડું થઈ શકે છે. હવે ફોર્મ ભરવામાં મોડું થવાના કારણે, ઉપર સુધી ડેટા મોડા પહોંચવાના કારણે અને પૂરતા રૂપિયા ઉપરથી ફાળવેલ ન હોવાના કારણે પાક નિષ્ફળ સહાય ખેડૂત સુધી પહોંચવામાં મોડું થઈ રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં દરેકને આ સહાય મળી જશે એવો જવાબ જવાબદાર અધિકારી દ્વારા આપવામાં આવે છે. એટલે આ અંગે ખેડૂતે ચિંતા કરવાની જરૂર નથી, ટૂંક સમયમાં તમારા ખાતામાં રૂપિયા જમા થઈ જશે. મિત્રો, મહત્વના ત્રણ કારણ છે જે તમને હજી સુધી પાક નિષ્ફળ સહાય મળી નથી. એક તો ફોર્મ ભરવામાં મોડું થયું છે, પછી ઉપર સુધી ડેટા પહોંચવાના મોડું થયું હોય પરિણામે, અને
ડેટા પહોંચી ગયા હોય તો સરકાર દ્વારા પણ સહાયની રકમ જે ફાળવવાની હોય તેમાં થોડાક મોડું થવાના કારણે હજી સુધી મળ્યા નથી. પરંતુ જે જવાબદારી સરકારના અધિકારી છે એના દ્વારા એવા જવાબ મળે છે કે ટૂંક સમયમાં દરેક ખેડૂતને આ રૂપિયા મળી જશે. તો મિત્રો, તમે ચિંતા ન કરો, તમારા રૂપિયા ટૂંક સમયની અંદર આવી જશે. મિત્રો, પાક સહાય અંગેની વિગતવાર વિડીયો પણ ઉપર મારી ચેનલ ઉપર છે, તેમાંથી તમે જોઈ શકો છો કે તમને કેટલા રૂપિયા મળવા પાત્ર છે, શું કાંઈ તે અંગેના વિડીયો પણ મારી ચેનલ ઉપર છે, ત્યાંથી તમે તે જોઈ શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ.